ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આપણી ગુજરાતી રેસીપી અને એ પણ બધાને ભાવે તેવી, અને હું તમને એવું કહું કે એકદમ ફટાફટ અને બહુ જ ઇઝી મેથડથી બનશે તો તમે મારી વાત માનશો? નહીં માનો ને? તો ચલો, આજે આપણે ખાંડવી માઇક્રોવેવમાં બનાવવાના છે. બહુ જ ઇઝી મેથડથી, ના બહુ હલાવવાનું, ના કંઈ ઝંઝટ, ફટાફટ બને એવી રેસીપી છે. તો ચલો, એના માટે આપણે કિચનમાં જઈ તૈયારી કરીએ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં મિક્સી જારમાં તમારે 1 કપ ચણાનો લોટ લેવાનો છે. એટલું જ તમારે દહીં, જે કપનું કે વાડકીનું માપ લો ને એટલું જ દહીંને એની સાથે એટલું જ બીજું પાણી એ ઉમેરી એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને 4 થી 5 લીલા મરચાંની પેસ્ટ. આ બધું તમારે 1 મિનિટ સુધી ફર્સ્ટ ક્લાસ ગ્રાઇન્ડ કરી દેવાનું છે. અને પછી તમારે એને ચાળણીથી ગાળી લેવાનું છે. ગાળી એટલે લેવાનું છે કે આપણે જે અંદર મરચાં નાખ્યા ને એના બિયાને ના રહી જાય, એટલે અને ગાળીને એકદમ સ્મૂથ પેસ્ટ કરી દેવાની છે. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે એને આપણે આજે માઇક્રોવેવમાં બનાવવાના છે. તો એના માટે જ્યારે તમે માઇક્રોવેવમાં મૂકો ને તે પહેલાં 1 મિનિટ આવું હલાવી અને પછી માઇક્રોવેવમાં સૌથી પહેલાં 2 મિનિટ માટે તમારે અંદર મૂકવાનું છે. અને 2 મિનિટ પછી એને બહાર કાઢી અને ફરી બરાબર હલાવી લેવાનું છે. આ પ્રોસેસ તમારે 3 વાર ફરી કરવાનો છે, એટલે લગભગ 7 થી 8 મિનિટમાં તમારી આ ખાંડવી રેડી થશે. ફ્રેન્ડ્સ, 2 મિનિટ થાય ને એટલે એકવાર કાઢવાનું, બરાબર હલાવવાનું, ફરી પાછું 2 મિનિટ માટે મૂકવાનું, એટલે તમારું એકદમ બેટર ફર્સ્ટ ક્લાસ ઘાટું રેડી થઈ જશે. અને પછી તમારે એને ડીશ ઉપર લગાવી અને થોડું ચેક કરવાનું. ડીશ ઉપર તેલ લગાવવાની પણ જરૂર નહીં પડે, તમારે થોડુંક સ્પ્રેડ કરી દેવાનું અને 5-1 મિનિટ રહેવા દેવાનું. અને 5-1 મિનિટ પછી તમારે જોવાનું કે તમારી એ જે તમે ડીશ ઉપર સ્પ્રેડ કર્યું હતું બેટર, એની રોલ વળે છે. રોલ વળે તો તમારું ખીરું રેડી છે. જો હવે આપણો આ રોલ વળવા માંડ્યો છે ને, તો મતલબ આપણું એકદમ સરસ ખાંડવીનું બેટર રેડી થઈ ગયું છે. જો, અને આવું થઈ જશે. બસ હવે તમારે એને થાળી ઉપર પાથરી દેવાનું છે. બહુ હાર્ડ નથી રાખવાનું, કારણ કે જો તમે હાર્ડ રાખશો ને તો જલ્દી ઠરી જશે અને પછી તમને સ્પ્રેડ કરતાં નહીં ફાવે. આવી રીતે સ્પ્રેડ કર્યા પછી 5 થી 7 મિનિટ રહેવા દેવાનું અને પછી તમારે એના રોલ વાળવાના છે. ફ્રેન્ડ્સ, મેં જેટલો લોટ લીધો હતો ને એમાંથી 4 થાળી ટોટલ બની છે. જો બધી થાળીને મેં આવી રીતે રાખી છે. બીજી એક હજુ સાઈડ ઉપર પણ છે. હવે ઠંડી થઈ ગઈ, લગભગ 8-9 મિનિટ થઈ અને એને તમારે આવી રીતે રોલ વાળી લેવાના છે. જો એકદમ સરસ, બહુ જ ઇઝીલી રોલ બનશે. તો તમને આ મેથડ ફાવે ને તો તમે એકવાર, જો તમારી પાસે ઘરે માઇક્રોવેવ હોય ને, તો તમે આ રીતે ખાંડવી બનાવવાનો ચોક્કસથી ટ્રાય કરજો. તમને જરૂરથી ફાવશે. બહુ ઇઝી મેથડ છે. અને બીજી એક વાત કે જો ન્યૂ કમર્સ છો, તમે બહુ નથી ઘરે રસોઈ બનાવતા અને તમને આ ખાંડવી ટ્રાય કરવી છે ને, તો તમે 1-2 થાળી પાથરશો ને પછી તમારું આ જે બેટર છે એ થોડુંક હાર્ડ થઈ જશે. તો તમારે કશું નથી કરવાનું. એ બેટરને તમે જે મિક્સીના જારમાં આપણે ચણાનો લોટ ફેરવતો ને એમાં એક નાખી દેવાનું અને 5 થી 10 સેકન્ડ ફરી ફેરવવાનું, એટલે પાછું એકદમ સરસ ઢીલું રેડી થઈ જશે ખીરું. અને જો એકદમ કમ્પ્લેટ આપણી ખાંડવી બને એટલું સરસ છે. હવે આપણી આ એનું વઘારની તૈયારી કરીએ. તો એના માટે કોપરાનું છીણ, તલ, લીલા મરચાં મેં લીધા છે. હવે 2 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકી અને એમાં લીલા મરચાં, રાઈ ઉમેરી દેવાની છે અને પછી એમાં તલ ઉમેરી દેવાના છે. અને બરાબર તતળી જાય એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો છે. આપણો વઘાર રેડી થઈ ગયો છે. આમાં કશું વધારાનું નાખવાનું નથી. આપણે જે આ ખાંડવીના રોલ તૈયાર કર્યા હતા ને એની ઉપર તમારે વઘાર રેડી દેવાનું છે. ફ્રેન્ડ્સ, માઇક્રોવેવમાં એકદમ ઇઝીલી બનશે, કોઈ ઝંઝટ વગર ફટાફટ બને એવી રેસીપી છે. તો તમે આ રીતે પણ એકવાર ખાંડવી ટ્રાય જરૂરથી કરજો. તમને આ ખાંડવી ભાવશે પણ ખરી અને ઇઝી પણ લાગશે, તો બીજી વાર બનાવવાનું પણ મન થશે. ફ્રેન્ડ્સ, ગમે ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.